હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ ફૂડ્સ ઓફ ફિટનેસ. આજે આપણે બનાવીશું શરદ પૂર્ણિમા સ્પેશિયલ દૂધ પૌવા. ઘરમાં રહેલા સિમ્પલ પૌવામાંથી આજે આપણે એક સિક્રેટ સામગ્રી ઉમેરી ઘાટા અને મલાઈદાર દૂધ પૌવા મિનિટોમાં જ બનાવીને તૈયાર કરીશું. આ પૌવા એકવાર બની જાય પછી ચંદ્રમાના પ્રકાશમાં રાખી અને વધુ પોઝિટિવ એનર્જી સાથે બનાવવા આજે આપણે એક સિક્રેટ ટ્રીકનો યુઝ કરવાના છીએ, જે હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી દરેક નવી નવી રેસીપી તમે સૌથી પહેલાં જોઈ શકો. દૂધ પૌવાની રેસીપી શરૂ કરતા પહેલાં મારા દરેક વ્યુઅર્સ અને સબસ્ક્રાઇબર્સને શરદ પૂર્ણિમાની ખૂબ શુભકામનાઓ. શરદ પૂર્ણિમા નજીક આવે ને કે તરત જ કરિયાણાની દુકાને કે પછી માર્કેટમાં તમને તૈયાર પેકેટમાં પૌવા મળતા હોય છે. પણ આજે આપણે ઘરમાં રહેલા સિમ્પલ પૌવા, જેને આપણે બટેટા પૌવામાં વાપરતા હોઈએ, એ પૌવાનો ઉપયોગ કરી અને દૂધ પૌવા બનાવવાના છીએ. અહીંયા મેં 1 કપ પૌવા લીધા છે. તો પહેલાં આપણે પૌવાને એકદમ સારી રીતે ચાળી લેશું. પૌવાને ચાળવા ખૂબ જ જરૂરી છે, જેથી એમાં જે કાંઈ પણ ધૂળ, કચરો કે પછી પૌવાનો ભૂકો હોય એ બધો અલગ થઈ જાય. અને સારી રીતે પૌવા ચડાઈ જાય એટલે પૌવાને ઘણું બધું પાણી ઉમેરી 2-3 વાર અથવા તો પૌવાનું પાણી ક્લિયર મળે ત્યાં સુધી તમારે એને ધોઈ લેવાના છે. તો પૌવાને હંમેશા તમારે ધોઈને જ વાપરવાના, જેથી એમાં રહેલો દરેક પ્રકારનો કચરો અલગ થઈ જાય. તો તમે જોઈ શકો છો સારી રીતે મેં પૌવાને ક્લિયર પાણી મળે ત્યાં સુધી ધોઈ લીધા છે. હવે આ પૌવાને આ જ રીતે 5 મિનિટ રાખી દેશું, જેથી પૌવા થોડા કોરા થઈ જાય અને થોડા ફૂલી જાય. પૌવા આપણા થોડા સોફ્ટ થાય ત્યાં સુધીમાં આપણે દૂધ પૌવામાં ખૂબ જ સરસ એલચીની ફ્લેવર આપવા મેં અહીંયા 5 નંગ એલચી લીધી છે. એમાં 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી દેશું અને સારી રીતે એલચી અને ખાંડને મિક્સ કરતા જઈ અને આપણે પાવડર બનાવી લેશું. એલચીનો પાવડર કરતા સમયે તમે થોડી ખાંડ ઉમેરો ને તો પાવડર એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે અને એકદમ સ્મૂધ બને છે. અને સારી રીતે પાવડર તૈયાર થાય એટલે આ રીતે એલચીના ફોતરાને અલગ કરી દેવાના. પરફેક્ટ એવો એલચીનો પાવડર તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે દૂધ પૌવા બનાવવા માટે એક જાડા તળિયાવાળી કડાઈ લેશું અને કડાઈમાં 1 લિટર દૂધ ઉમેરીશું. અહીંયા તમે ફૂલ ક્રીમ કે પછી પહેલેથી બોઇલ કરેલું કોઈ પણ દૂધ વાપરી શકો છો. અને દૂધને આપણે એકવાર સારી રીતે થોડું ગરમ થાય એટલે મિક્સ કરી દેશું અને પૌવા ઉમેરતા પહેલાં દૂધમાં આપણે એક બોઇલ આવવા દેશું. તો અહીંયા આ રીતે દૂધને તમારે થોડી થોડી વારે ચલાવતા રહેવાનું, જેથી દૂધ તળિયે બિલકુલ ના ચોંટે. મીડિયમ ગેસની ફ્લેમ પર દૂધમાં એક બોઇલ આવે ને ત્યાં સુધીમાં આ દૂધ પૌવાને મિનિટોમાં જ ઘાટા અને મલાઈદાર તૈયાર કરવા મેં 2 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લીધો છે, જે 10 રૂપિયાના પેકેટમાં મિલ્ક પાવડર આવે ને એટલો જ લેવાનો છે. અને એમાં થોડું ઠંડુ દૂધ ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું. તો તમે દૂધ પૌવામાં થોડો મિલ્ક પાવડર ઉમેરો ને તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે અને તમારા દૂધ પૌવા મિનિટોમાં જ ઘાટા અને મલાઈદાર તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો મિલ્ક પાવડર અને દૂધને મેં સારી રીતે મિક્સ કરી દીધા છે. તો હવે આને થોડી વાર માટે સાઈડ પર રાખી દઈએ અને આપણે જે દૂધ ઉકળતું હતું એને ચેક કરી લઈએ. તો હવે તમે જુઓ દૂધમાં સારી રીતે એક બોઇલ આવી ગયો છે. તો હવે આ સમયે આપણે આમાં પૌવા ઉમેરી દેશું. તો અહીંયા પૌવાને થોડા રીતે તમારે હાથેથી પહેલાં મેશ કરી લેવાના. પૌવાને થોડા મેશ કરો તો એકદમ ફટાફટ દૂધને એબ્સોર્બ કરી અને ઘટ્ટા તૈયાર થઈ જાય છે. આ રીતે થોડા પૌવા મેશ કર્યા પછી આપણે એને ઉકળતા દૂધમાં ઉમેરી દેશું અને એને સારી રીતે મિક્સ કરી હાઈ મીડિયમ ગેસની ફ્લેમ પર 3-4 મિનિટ માટે થવા દેશું. પૌવા થોડા ફૂલીને સોફ્ટ થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાના છે. સાથે અહીંયા આપણે જે મિલ્ક પાવડર અને દૂધનું મિશ્રણ તૈયાર કર્યું હતું એને પણ આ સમયે જ ઉમેરી દેશું અને હવે ફરી સારી રીતે બધું મિક્સ કરી દેશું. અહીંયા તમારે એકદમ સારી રીતે પૌવાનો દાણો સોફ્ટ થાય ને પછી જ ગળપણ ઉમેરવાનું છે. તો લગભગ 3 મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સારી રીતે પૌવા ફૂલી અને દૂધમાં ઓપર આવી ગયા છે. સાથે આપણું દૂધ પૌવાનું મિશ્રણ એકદમ સરસ ઘાટું તૈયાર થઈ ગયું છે. અચ્છા, આ દૂધ પૌવાને પ્રોપર બન્યા કે નહીં એ ચેક કરવા માટે ચમચામાંથી આ રીતે તમે દૂધ પૌવાને નીચે પાડો તો તમે જો દૂધ અને પૌવા એકરસ થઈ ગયા છે, મતલબ આપણા દૂધ પૌવા એકદમ પરફેક્ટ તૈયાર છે. આ સમયે તમને પૌવાનો એક દાણો હાથમાં લઈને બતાવું તો તમે જો
એકદમ આપણા પૌવા સોફ્ટ થઈ ગયા છે, તો આ રીતે મીણ જેવા પૌવા સોફ્ટ થઈ જવા જોઈએ. પછી જ તમારે એમાં ખાંડ ઉમેરવાની છે. તો હું અત્યારે આમાં ખાંડ ઉમેરી રહી છું, પણ તમે આ દૂધ પૌવાને વધુ હેલ્ધી બનાવવા માટે સાકર ઉમેરજો. સાકરથી દૂધ પૌવાનો સ્વાદ પણ સરસ આવશે અને દૂધ પૌવા વધુ હેલ્ધી પણ બનશે. તો અત્યારે મેં આમાં 1/2 કપ જેટલી ખાંડ ઉમેરી છે. તમે સાકર ઉમેરતા હોય તો 3/4 કપ જેટલી ઉમેરી દેજો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને ખાંડ પીગળે ત્યાં સુધી થવા દેશું. તો અહીંયા લગભગ 3-4 મિનિટ જેટલો ખાંડ ઉમેર્યા પછી સમય થયો છે અને એકદમ સારી રીતે બધી ખાંડ પીગળી ગઈ છે. તો હવે આપણે જે એલચી પાવડર તૈયાર કર્યો હતો એને ઉમેરી દેશું અને એકવાર સરસ બધી જ વસ્તુને મિક્સ કરી ગેસને બંધ કરી દેશું. હવે આ દૂધ પૌવાને આપણે રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડા થવા દેવાના છે. આજે દૂધ પૌવા ખાવાથી મનની ખૂબ જ શાંતિ મળે, આખા વર્ષ માટે તમે નિરોગી રહો અને ખૂબ જ પોઝિટિવ એનર્જી મળે, એના માટે હું તમને દૂધ પૌવાને ચંદ્રમાના પ્રકાશમાં રાખતા પહેલા શું કરવું એ જણાવું છું. તો તમારે જે કોઈ વાસણમાં દૂધ પૌવા ચંદ્રમાના પ્રકાશમાં રાખવા હોય એ વાસણમાં નીચે એક ચાંદીનો સિક્કો રાખી દેવાનો, અને એ ચાંદીનો સિક્કો તમારો એકદમ સાફ હોવો જોઈએ. ચાંદીના સિક્કાને પહેલેથી સારી રીતે ધોઈ કોરો કરવાનો અને પછી તમારે એને આ રીતે દૂધ પૌવાના વાસણમાં રાખવાનો અને એની ઉપર તમારે દૂધ પૌવા ઉમેરી દેવાના. આ ટ્રીકથી દૂધ પૌવા એકવાર ચંદ્રમાના પ્રકાશમાં જરૂર રાખજો. શરદ પૂર્ણિમા પર દૂધ પૌવા ખાવાનું વિશેષ મહત્વ હોય છે, કેમ કે ચંદ્રમા 16 કળાએ ખીલેલો હોય છે. અને આ રીતે તમે દૂધ પૌવાને એક બાઉલમાં કાઢી કાણા વાળા વાસણથી ઢાંકી 3-4 કલાક ચંદ્રમાના પ્રકાશમાં રાખી દો અને પછી આ દૂધ પૌવા ખાવાથી તમારું શરીર આખું વર્ષ નિરોગી અને સ્વસ્થ રહે છે. સાથે આપણે જે સિલ્વર કોઈન ઉમેરેલો છે ને એનાથી તમને ખૂબ જ પોઝિટિવ એનર્જી પણ મળશે. તો લગભગ 3-4 કલાક થાય એટલે દૂધ પૌવાને સર્વિંગ બાઉલમાં કાઢી બદામ પિસ્તા સાથે સજાવી અને પૂરા પરિવાર સાથે બેસીને ખાઓ. અને હું સજેસ્ટ કરીશ કે તમે આ દૂધ પૌવાને અગાશી પર બેસીને જ ખાજો, અથવા તો જ્યાં પણ ચંદ્રમાનો પ્રકાશ આવતો હોય ત્યાં જ ખાજો. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ.